my new video lecture. આજે આપણે C પ્રોગ્રામિંગ એક્સરસાઇઝમાં exercise 39 write a C program to find out area and volume of sphere using following equation with command line argument. આપણે આ પ્રોગ્રામ સિમ્પલ રીતે યુઝર દ્વારા ઇનપુટ કરાવીને વેલ્યુ આર કેવી રીતના બનાવી શકાય એ ઓલરેડી પ્રોગ્રામિંગ ઇમ્પ્લિમેન્ટ કરી ચૂક્યા છીએ. પણ હવે આપણે ઇનપુટ યુઝર પાસેથી નહીં લેવાનું. જ્યારે પ્રોગ્રામની EXE રન કરીએ ત્યારે જ આપણે ઇનપુટ આપી દઈશું કમાન્ડ લાઇન આર્ગ્યુમેન્ટ તરીકે. એ રીતના ઇમ્પ્લિમેન્ટ કરવાનો છે. તો એના માટે હવે આપણે સીધા જ આપણા એડિટરમાં જતા રહીશું. PR39 include standard input output.h include console input output.h void main અને main ની અંદર command line argument integer argc argument counter અને character pointer argv that is an array. સૌથી પહેલા આપણે ઇન્ટીજર એરિયા અને વોલ્યુમ્સ બનાવીશું જે જરૂરિયાત પડશે. CLR SCR. હવે અહીંયા આપણે પહેલા એક લખીશું કે if argc is less than 2, ઓછામાં ઓછા કાઉન્ટ argc ની વેલ્યુ 2 હોવી જોઈએ. એક વેરિયેબલ, એક પ્રોગ્રામનું નામ PR39 અને બીજું એ રેડિયસની વેલ્યુ. જો લેસ ધેન 2 હશે તો આપણે મેસેજ લખી શકાય ઇનવેલિડ આર્ગ્યુમેન્ટ. get ch and then after exit 0. પણ જો 2 અથવા તો 2 થી વધારે હોય ત્યારે આપણે જે રેડિયસ નામનો વેરિયેબલ ડિક્લેર કરીશું અહીંયા, જે ઇન્ટીજર છે અને રેડિયસ ઇન્ટીજર રાખીશું અને વોલ્યુમ અને એરિયા ફ્લોટ. તો રેડિયસની વેલ્યુ થશે is equal to a2i આર્ગ્યુમેન્ટ ટુ ઇન્ટીજર ફંક્શન્સનો ઉપયોગ કરીને argv1 આપણે રિટ્રાઈવ કરીશું. તો રેડિયસ જે ફાઇલના નામ પછી જે તમે પહેલી આર્ગ્યુમેન્ટ આપશો એ થશે રેડિયસ. અને સાથે સાથે આપણે પાઈ કોન્સ્ટન્ટ ડિફાઇન કરવા પડશે. એટલે ડિફાઇન પાઈ 3.14. હવે એરિયાનું ઇક્વેશન આના આધાર ઉપર 4πr² and 4/3πr². તો એરિયા થશે 4 into pi into radius into radius. અને જે વોલ્યુમ્સ છે એનું ઇક્વેશન થશે 4/3 into pi into radius to radius. તો આ રીતના કેલ્ક્યુલેશન થાય. હવે આપણે ડિસ્પ્લે કરાવવાનું થાય the area of sphere is %f and volume is %f. વેલ્યુઝ એરિયા અને વોલ્યુમ વેરિયેબલ. ત્યારબાદ get ch અને ફાઇનલી પ્રોગ્રામ્સ એન્ડ.
આ પ્રોગ્રામને રન કરવા માટે પહેલા આપણે એને સેવ કરી દઈએ. કંટ્રોલ F9 થી કમ્પાઇલ કરીશું. કોઈ એરર છે નહીં. આપણે કમાન્ડ લાઈન આર્ગ્યુમેન્ટ માટે બિલ્ડ કરીને exe બનાવવી પડશે, જે અપ ટુ ડેટ અત્યાર સુધી છે. બિલ્ડ ઓન. અને હવે આપણે જતા રહીશું ડોસ શેલમાં. ત્યાં PR39 એ કમાન્ડ અને એના આર્ગ્યુમેન્ટ 10. સો ધ એરિયા ઓફ સ્ફિયર ઇઝ 1256 અને એને 4 વડે ભાગીએ તો 300. આ રીતના આપણે જે ઇનપુટ કરાવવાની વેલ્યુઝ છે એ સીધી પ્રોગ્રામના નામ સાથે આપી દઈએ. એને કહેવામાં આવે કમાન્ડ લાઈન આર્ગ્યુમેન્ટ. હવે printf scanf ફંક્શન્સની અહીંયા જરૂરિયાત નથી રહે. તમે exe બનાવો, ફાઇલની સાથે આર્ગ્યુમેન્ટ સબમિટ કરો ને એ તમારા માટે રિઝલ્ટ કેલ્ક્યુલેટ કરીને આપશે. આવો જ એક બીજો પ્રોગ્રામ છે, પ્રેક્ટિકલ ઓટી. તો હું એના માટે પહેલા કોપી કરી લઈશ. એડિટ, કોપી, Alt F, ન્યૂ, સેવ, PR34 PR40.c અને અહીંયા પેસ્ટ. હવે આની અંદર જે આજનું બીજી પ્રેક્ટિકલ છે કે આપણે કમાન્ડ લાઈન આર્ગ્યુમેન્ટની મદદથી whether the number is strong or not. હવે સ્ટ્રોંગ નંબર કોને કહેવાય? ધારો કે 145, એ 145 નંબરને સ્ટ્રોંગ કહેવાય, કારણ કે પહેલા તો જે નંબર આવે એ નંબરનો તમારે એક્સ્ટ્રેક્ટ કરવાનું અને ત્યારબાદ એનું ફેક્ટોરિયલ વેલ્યુઝ કેલ્ક્યુલેટ કરવાની. અને જો ફેક્ટોરિયલ્સ વેલ્યુ કેલ્ક્યુલેટ કર્યા પછી જો નંબર પોતે જ થતો હોય તો એને સ્ટ્રોંગ નંબર કહેવાય. જેમ કે 1 ફેક્ટોરિયલ ઇઝ 1, 4 ફેક્ટોરિયલ ઇઝ 24 અને 5 ફેક્ટોરિયલ ઇઝ 120. તો હવે જ્યારે આ નંબરનો સરવાળો કરીશું એટલે 145 બનશે. એટલે કે એવો નંબર કે જેમની ડિજિટના એક્સ્ટ્રેક્ટ કરીને દરેક અંકનો ફેક્ટોરિયલ શોધીએ અને એમનો સરવાળો કરીએ, જો નંબર એનો એ પોતે આવે તો એને સ્ટ્રોંગ નંબર કહી શકાય. એટલે આપણે PR40 ની અંદર સ્ટ્રોંગ નંબર છે કે નહીં એ કમાન્ડ લાઈન આર્ગ્યુમેન્ટની મદદથી ચેક કરવાનું. તો આપણે પ્રોગ્રામ 39 ઉપરથી જ 40 નો પ્રોગ્રામ બનાવી દઈશું. અને 40 નો પ્રોગ્રામ છે કે સ્ટ્રોંગ નંબર. સ્ટ્રોંગ નંબરની વ્યાખ્યા આપણે કરી દીધી. હવે અહીંયા ફ્લોટ વેરિયેબલ્સની જરૂરિયાત પડવાની નથી, એટલે એને આપણે હાલ રિમૂવ કરી દઈશું. ઇન્ટીજર વેરિયેબલ્સની જરૂર પડશે, જેમાં નંબર, ત્યારબાદ નંબર 1 વેરિયેબલને સ્ટોર કરાવવા માટે, ત્યારબાદ સમ ઇનિશિયલાઇઝેશન 0 કરીશું, ફેક્ટ વેરિયેબલ અને આઈ વેરિયેબલ્સની અત્યારે હાલ જરૂરિયાત પડશે, સાથે સાથે ટેમ્પ વેરિયેબલની પણ જરૂર પડશે. હવે જે રેડિયસની જગ્યા ઉપર આપણે નંબરને આર્ગ્યુમેન્ટ 2 ઇન્ટીજરમાં કન્વર્ટ કરાયા બાદ આપણું લોજિક અહીંયા ઇમ્પ્લિમેન્ટ કરવાનું થશે. નંબર 1 ઇઝ ઇક્વલ ટુ નંબર, કારણ કે જ્યારે આપણે while લૂપમાં નંબર ઇઝ ગ્રેટર ધેન 0 કરીને એને ટર્મિનેટિંગ કરવા માટેની કન્ડિશન આપણે લખવાની થશે, એટલે નંબરની વેલ્યુ 0 થઈ જશે, જેથી કરીને આપણે એ નંબરની વેલ્યુ નંબર 1 માં અસાઇન કરી દીધી. હવે સૌથી પહેલા ટેમ્પ ઇઝ ઇક્વલ ટુ નંબર મોડ્યુલસ 10
ત્યારબાદ જે આ ટેમ્પનું છે ફેક્ટોરિયલ વેલ્યુ શોધવી પડશે. દરેક વખતે લૂપમાં એન્ટર થતા ફેક્ટની વેલ્યુ 1 થઈ જાય અને હવે ફોર લૂપ i ઇઝ ઇક્વલ ટુ 1 થી સ્ટાર્ટ કરીને i લેસ ધેન ઇક્વલ ટુ ફેક્ટ વેરિયેબલ હોય ત્યાં સુધી ઇટરેટ કરશે અને ફેક્ટ ઇઝ ઇક્વલ ટુ ફેક્ટ ઇન્ટુ i થશે. એટલે આનાથી આપણે જે દશકનો અંક એક્સ્ટ્રેક્ટ કરીએ છીએ એનું ફેક્ટોરિયલ કેલ્ક્યુલેટ કરવામાં આવશે. ત્યારબાદ સમની વેલ્યુ જે પહેલા 0 હતી એ ફેક્ટ દ્વારા એડ થશે અને મેં કહ્યું એ પ્રમાણે લૂપ ટર્મિનેટિંગ કન્ડિશન આપણે એડ કરવી પડશે. હા, લૂપ ટર્મિનેટિંગ કન્ડિશન્સ આપણે એડ કરવી પડશે. તો હવે આ રીતના આપણે ફાઇલ સેવ કરી દઈએ. ફાઇલ સેવ કર્યા બાદ આપણે એને કમ્પાઇલ કરીશું. કમ્પાઇલ કરતા પહેલા હવે આપણે સમને કમ્પેરિઝન કરાવવું પડશે. જો હવે ઇફ જે નંબર 1 છે ઇઝ ઇક્વલ ટુ સમ થાય તો આપણે એને સ્ટ્રોંગ નંબર તરીકે ઓળખી શકીએ. એલ્સ printf not strong number. તો લૂપ ઇટરેશનના અંતે આપણે ફેક્ટોરિયલનું કેલ્ક્યુલેશન કર્યું અને સરવાળામાં એડ કર્યું. જો બંને વેલ્યુ નંબર 1 અને સમ સરખા હોય તો સ્ટ્રોંગ, ન હોય તો સ્ટ્રોંગ નહીં. ફાઇલ હેઝ બીન સેવ્ડ with F2 control F9. there is no error. હવે આપણે exe બિલ્ડ કરી શકીએ. Alter C build exe. temp is used. ઓકે, અહીંયા આપણે ટેમ્પ સુધી જવાનું થશે. જે ટેમ્પ વેરિયેબલ છે ત્યાં સુધી જવાનું થશે. there is no error and alter C, so it is up to date. alter F DOS cell PR 40 અને 145 આપણે ચેક કરીએ. જે સ્ટ્રોંગ નંબર છે તો આપણને રિઝલ્ટ સ્ટ્રોંગ નંબર બતાવશે. PR 40 145 સિવાય કોઈ પણ નંબર એન્ટર કરીશું તો નોટ સ્ટ્રોંગ. તો આ રીતના આપણે કમાન્ડ લાઈન આર્ગ્યુમેન્ટની મદદથી આપેલ નંબર સ્ટ્રોંગ છે કે નહીં એ ચેક કરી શકીએ. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો. પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ.